जय श्री कृष्ण बाल मित्रों, नीलमाधव में तमारुं स्वागत है। केम छे बाल मित्रों? मजामां ने? बाल मित्रों, आज आपणे धोरण 2 विषय गणित आइडियल, तो बधाय बाल मित्रों धोरण 2 नु गणित आइडियल पुस्तक खोलवानुं छे। तेमां आपणे प्रकरण 4 10-10 नी गणतरी ते आपणे शीखी रह्या छे। तो बाल मित्रों गणित आइडियल पुस्तक में पाना नंबर 35 खोलवानुं छे। तो बधाय बाल मित्रों पाना नंबर 35 खोलो। तो खोल्युं? हाँ, तेमां शुं कीधुं छे? मिश्र प्रश्नो। प्रश्न नंबर 17, 10-10 उमेरीने गणतरी करो अने लखो। तो बाळ मित्रों आपणे 10-10 प्रकरणनुं नाम शुं छे? 10-10 नी गणतरी। तो 10-10 नी गणतरी करता हवे तमने आवडी गई छे। 10 मां 10 उमेरीए तो शुं थाय? 20। एवी ज रीते आपणे 10 उमेरता जवाना छे अने लखतुं जवानुं छे। तो अहींया लखेला छे 12 लखेला छे बाळ मित्रों। तो हवे 12 मां 10 उमेरो तो बाळ मित्रों तो केवी रीते उमेरशो? 12 पछी 10 उमेरवाना छे। तो 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 ने 22। 10 उमेरीए, 12 मां 10 उमेरीए तो केटलो जवाब आवशे? 22। तो लखो तो बाळ मित्रों अहींया 22। हवे एवी ज रीते 22 मां 10 उमेरीए तो केटला थशे? तो 22 मां 10 उमेरीशुं तो 22 पछी गणो तो 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 ने 32। तो केटला आव्या बाळ मित्रों? 32। 22 मां 10 उमेरीए तो 32 लख्या। हाँ, हवे 32 मां 10 उमेरीशुं तो केटला थशे? चलो उमेरो तो बाळ मित्रों। हाँ, केटला थाय? 42। तो 42 लखो। त्यार पछी 42 मां 10 उमेरीशुं तो केटला थाय छे? हाँ, 52 थाय ने। तो लखो अहींया पांचड़े बगड़े 52। हवे 52 मां 10 उमेरीशुं तो केटला थशे? 10 उमेरवा माटे तमे केवी रीते गणतरी करो छो? આવી રીતે 10 પણ કરી શકાય। જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 આ 10 લીટા કરી નાખવાના એટલે આપણે 10-10 ઉમેરતા જાવ। હવે 52 માં 10 ઉમેરીને બતાવો। ચાલો બાળ મિત્રો ગણો તો 52 પછી 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61 ને 62। હવે 52 માં 10 ઉમેર્યા તો કેટલો જવાબ આવ્યો? 65। તો લખો બાળ મિત્રો 65। ત્યાર પછી નીચે જુઓ, એમાં પણ આપણે 10-10 ઉમેરતા જવાના છે। તો 28 લખેલા છે। હવે 28 માં 10 ઉમેરીશું તો કેટલા આવશે જવાબ? તો 38। તો લખો બાળ મિત્રો તગડે આઠડે 38। હવે 38 માં 10 ઉમેરો તો બાળ મિત્રો 38 પછી 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47 ने 48। तो ચોગડે આઠડે 48 લખો તો બાળ મિત્રો। હવે 48 માં 10 ઉમેરીશું તો કેટલો જવાબ આવશે બાળ મિત્રો? કેટલો આવ્યો? हाँ, 58 આવ્યો ને। તો લખો તો બાળ મિત્રો પાંચડે આઠડે 58। ત્યાર પછી 58 માં 10 ઉમેરીશું તો કેટલા આવશે? तो गणो चालो 10 उमेरो तो 58 में 68 है ने। तो लखो छगड़े आठड़े 68। हवे उमेरो तो 10 पाछा तो केटलो जवाब आवशे? 7 आठड़े 78 थई गयो। त्यार पछी नीचे जोवानुं छे। शुं लखेला छे? 34 છે। 34 માં 10 ઉમેરીએ તો કેટલા થશે? તો 44 લખો બાળ મિત્રો 44। હવે 44 માં 10 ઉમેર્યો તો 44 પછી 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53 ને 54। તો કેટલો જવાબ આવ્યો બાળ મિત્રો? 54। પાંચડે ચોગડે 54। હવે 54 માં 10 ઉમેરીશું તો કેટલો જવાબ આવશે બાળ મિત્રો? आवड़ी गयुं ने। 10-10 उमेरवाना केवी रीते? 10 लाइन अथवा कर नाखो अथवा गोળ 10 करी नाखवाना अने एमां पछी उमेरता जवाना। तो केटला जवाब आव्यो? 54 मां 10 उमेरीशुं तो 64।
તો છગડે ચોગડે 64. હવે એમાં 10 ઉમેરીશું તો કેટલા થશે? તો સાતડે ચોગડે 74. હવે 74માં 10 ઉમેરીશું તો કેટલો જવાબ આવશે? તો આઠડે ચોગડે 84. લખાઈ ગયું બાળ મિત્રો? ચાલો હવે નીચે જોઈએ તો 45માં 10 ઉમેરો તો બાળ મિત્રો કેટલો જવાબ આવશે? તો 55. 55માં 10 ઉમેરીશું તો 65. 65માં 10 ઉમેરીશું તો 75. 75માં 10 ઉમેરીએ બાળ મિત્રો, ચાલો બોલો. હા, કેટલો જવાબ આવે? 85. અને 85માં 10 ઉમેરીશું તો કેટલો જવાબ આવશે? 95. થઈ ગયું. ત્યાર પછી નીચે શું લખેલું છે? 10. 10માં 10 ઉમેરી તો કેટલો જવાબ આવે? હા, 20. 20 પછી 30. 30માં 10 ઉમેરીશું તો 40. 40માં 10 ઉમેરીશું તો 50. 50માં 10 ઉમેરીશું તો 60. થઈ ગયો. ત્યાર પછી નીચે હવે 3માં આપણે 10 ઉમેરીશું તો કેવી રીતે ઉમેરાય? મેં કીધું છે ને, લીટી કરીને કરવા અથવા મીંડું કરીને પણ કરી શકાય છે. તો આપણે હવે કરીએ. જો આવી રીતે 1 2 3 4 5 6 7 8 9 ને 10. આવી રીતે 10 આપણે કરી નાખવાના એટલે આપણે જવાબ આવી જાય. અહીંયા લખેલા છે 3. કેટલા લખેલા છે? 3. 3 પછી આપણે ગણો તો 4 5 6 7 8 9 10 11 12 ને 13. તો કેટલો જવાબ આવ્યો? 3માં 10 ઉમેર્યા તો 13. એવી રીતે તમારે ગણતરી કરી અને જવાબ લખવાના છે. હવે 13માં પાછા 10 ઉમેરો તો 13 પછી 14 15 16 17 18 20 21 22 ને 23. તો શું જવાબ આવ્યો? 23. લખો તો બાળ મિત્રો, બગડે તગડે 23. હવે 23માં 10 ઉમેરો તો 23 પછી 24 25 26 27 28 29 30 31 32 ને 33. તો શું જવાબ આવ્યો? 2 તગડા 33. 23માં 10 ઉમેર્યા તો 33. હવે 33માં 10 ઉમેર્યા તો બાળ મિત્રો ચાલો જાતે ગણો. કેટલો આવ્યો? હા, 43 આવે ને? તો લખો તો ચોગડે તગડે 43. હવે 43માં 10 ઉમેર્યો તો પાંચડે તગડે 53. લખાઈ ગયું. ત્યાર પછી આપણે 21માં 10 ઉમેરવાના છે. તો મેં કેવી રીતે શીખવાડ્યું એવી રીતે કરવાનું છે અને લખવાનું છે. 21માં 10 ઉમેર્યો તો કેટલો જવાબ આવશે? તગડે એકડે 31. લખો. ત્યાર પછી 31માં 10 ઉમેરીશું તો ચોગડે એકડે 41. અને 41માં 10 ઉમેરીએ તો ચાલો જવાબ આપો બાળ મિત્રો, કેટલા આવે છે? હા, પાંચડે એકડે 51. તો લખો. પછી કેટલા આવશે? છગડે એકડે 61. અને 61માં 10 ઉમેરીશું તો સાતડે એકડે 71. આવી ગયો. હવે નીચે આપણે જોઈએ તો કેટલા લખેલા છે? 31. હવે 31માં 10 ઉમેરે તો કેટલો જવાબ આવે છે? તો 31 પછી હા 41 આવે ને? તો લખો તો બાળ મિત્રો ચોગડે એકડે 41. હવે 41માં 10 ઉમેરે તો 42 43 44 45 46 47 48 49 50 ને 51. 10 ઉમેર્યા તો કેટલો જવાબ આવ્યો આપણે? 51. તો લખો બાળ મિત્રો પાંચડે એકડે 51. હવે 51માં 10 ઉમેર્યો તો છગડે એકડે 61. તો લખો બાળ મિત્રો છગડે એકડે 61. પછી કેટલા આવશે? 10 ઉમેર્યો તો ચાલો હા કેટલા આવ્યા? 71. તો લખો સાતડે એકડે 71. હવે 71માં 10 ઉમેરીશું તો કેટલો જવાબ આવશે? ચાલો 10 ઉમેરો. 71 પછી 72 73 74 75 76 77 78 79 80 ને 81. 10 ઉમેર્યા કેટલો જવાબ આવ્યો આપણે? આઠડે એકડે 81. બાળ મિત્રો આવી રીતે તમારે ગણતરી કરી અને 10 ઉમેરી અને જવાબ લખવાના છે. બાળ મિત્રો આજે આપણે આટલું. હવે પછીના વિડીયોમાં જોઈશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.